નમસ્કાર મિત્રો, જય મસ્યા. નીતુસ કિચનમાં તમારું હાર્દિક સ્વાગત છે. આજે આપણે બનાવીશું મહાશિવરાત્રિ સ્પેશિયલ ઉપવાસમાં ખાઈ શકાય એવી રેસીપી શક્કરિયાનો શીરો. શક્કરિયાના શીરા વિના શિવરાત્રિનો તહેવાર એકદમ અધૂરો છે. તો ચાલો બનાવીએ શક્કરિયાનો શીરો. શક્કરિયામાં બિલકુલ રેસા ના આવે અને તેની મીઠાશ જળવાઈ રહે એના માટે શક્કરિયાને કેવી રીતે બાફવા એ હું તમને આ વિડીયોમાં જણાવીશ. ખૂબ જ ઝડપથી અને સરળ રીતે ખૂબ જ ટેસ્ટી શીરો કેવી રીતે બનાવવો એ પણ હું તમને આ વિડીયોમાં જણાવીશ. તો મારો વિડીયો છેલ્લે સુધી પૂરેપૂરો જોજો. અને હા, મારા ચેનલને સબસ્ક્રાઈબ ના કરી હોય તો મારી ચેનલને જલ્દીથી સબસ્ક્રાઈબ કરી દેજો. અને જો મારો રેસીપી વિડીયો ગમે તો મારા રેસીપી વિડીયોને વધુમાં વધુ લાઈક અને શેર કરજો. તો ચાલો જોઈ લઈએ સામગ્રીમાં મેં 500 ગ્રામ જેટલા શક્કરિયા લીધા છે, જેને મેં ધોઈ અને સાફ કરીને લીધા છે. અડધી વાટકીમાં ઓછી મેં ખાંડ લીધી છે. થોડા કાજુ બદામ લીધા છે, જેને મેં ઝીણા કટ કરીને લીધા છે. થોડા પિસ્તા લીધા છે અને થોડો ઇલાયચી લીધી છે. અને ઘી લીધું છે, જે 2 થી 3 ચમચી જેટલું આપણે યુઝ કરીશું. આટલી વસ્તુ આપણને સામગ્રીમાં જોઈશે. અહીંયા એક કઢાઈમાં મેં થોડું પાણી લીધું છે. એના ઉપર આવી રીતે કંઈ કાણાવાળું વાસણ લીધું છે. તમે કોઈ પણ જાળી કે કાણાવાળું વાસણ એના ઉપર રાખી શકો છો, જેથી કરીને વરાળથી આપણા શક્કરિયા એકદમ સરસ રીતે બફાઈ જાય. એના ઉપર બધા જ શક્કરિયા આપણે આવી રીતે રાખી દઈશું અને વાસણને ઢાંકી અને ગેસ ઉપર રાખી દઈશું. આવી જ રીતે તમે કુકરમાં પણ કોઈ જાળીવાળું વાસણ રાખી અને શક્કરિયાને બાફી શકો છો. ગેસની ફ્લેમ આપણે મીડિયમ રાખીશું અને આશરે 10 મિનિટ સુધી આપણે શક્કરિયાને બફાવા દઈશું. લગભગ હવે આપણા શક્કરિયા બફાઈ ગયા છે, તો આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને 5 મિનિટ સુધી શક્કરિયાને એમને એમ જ રહેવા દઈશું. 5 મિનિટ પછી આપણે શક્કરિયાને ચેક કરી લઈશું. તમે જોઈ શકો છો આપણા શક્કરિયા સરસ રીતે બફાઈ ગયા છે. તો હવે આપણે શક્કરિયાને એક પ્લેટમાં કાઢી લઈશું અને એની છાલ નીકાળી લઈશું. અને એક બાઉલમાં એના ઝીણા ઝીણા ટુકડા કરી લઈશું, જેથી કરીને સરસ રીતે મેશ થઈ જાય. મેશર વડે એને મેશ કરી લઈશું અને એનો માવો તૈયાર કરી લઈશું. હવે આપણે એક કઢાઈમાં 1 ચમચી જેટલું ઘી એડ કરીશું. ઘી મેલ્ટ થાય એટલે એમાં ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું અને એના ઘીમાં શેકી લઈશું. ઘીમાં શેકવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે, એટલે આપણે એને ઘીમાં શેક્યા છે. એને એક પ્લેટમાં કાઢી લઈશું અને એ જ કઢાઈમાં હવે આપણે 2 અને 1 અડધી ચમચી જેટલું ઘી એડ કરી દઈશું. ઘી મેલ્ટ થાય એટલે એમાં આપણે જે શક્કરિયાનો માવો તૈયાર કરીને રાખ્યો છે એ એડ કરી દઈશું. બધો જ માવો ઘીમાં એડ કરી અને એને સરસ રીતે મિક્સ કરી લઈશું અને ઘીમાં બરાબર શેકી લઈશું. શક્કરિયાને ઘીમાં શેકવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તમે દૂધ એડ કરીને પણ શક્કરિયાનો શીરો બનાવી શકો છો. જો તમારે એની રેસીપી જોઈતી હોય તો મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો. આશરે 3 થી 4 મિનિટ સુધી આપણે શક્કરિયાને ઘીમાં શેકવાના છે, જ્યાં સુધી એનો કલર ચેન્જ ના થઈ જાય અને એમાંથી થોડું ઘી છૂટું પડવા લાગે ત્યાં સુધી આપણે શક્કરિયાને ઘીમાં શેકવાના છે. એ ઘીમાં શેકાશે એટલે એનો કલર પણ ચેન્જ થઈ જશે. હવે એનો આછો પાતળો કલર ચેન્જ થઈ ગયો છે.
હવે આપણે એમાં ખાંડ એડ કરી દઈશું અને એને મિક્સ કરી લઈશું. શક્કરિયા સ્વાદમાં ગળ્યા હોવાના કારણે અહીંયા આપણે 1/4 કપ જેટલી જ ખાંડ એડ કરી છે. આપણો માવો ગરમ હોવાથી ખાંડ જલ્દીથી મેલ્ટ થઈ જશે. ગેસની ફ્લેમ મીડિયમ રાખીને જ આપણે માવાને ચડવા દેવાનો છે. અહીંયા તમે તમારા સ્વાદ મુજબ ખાંડ વધારે કે ઓછી કરી શકો છો. ખાંડ એડ કર્યા પછી 2 મિનિટ સુધી આપણે માવાને શેકાવા દઈશું. પછી આપણે એમાં શેકેલા ડ્રાયફ્રૂટ્સ એડ કરીશું અને મિક્સ કરી લઈશું. ઘીમાં શેકેલા ડ્રાયફ્રૂટ્સ એડ કરવાથી આપણા શીરાનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. તમે ડ્રાયફ્રૂટ્સના સાથે કિસમિસ પણ એડ કરી શકો છો. હવે આપણે ઉપરથી 1 ચમચી જેટલું ઘી એડ કરી દઈશું અને મિક્સ કરી લઈશું. ઉપરથી ઘી એડ કરવાથી એનો ટેસ્ટ ખૂબ જ સરસ આવશે. જો તમારે એડ ના કરવું હોય તો તમે સ્કીપ પણ કરી શકો છો. હવે આપણે ટેસ્ટ માટે ઇલાયચી પાવડર એડ કરીશું. આનાથી ટેસ્ટ ખૂબ જ સરસ આવશે ને સરસ રીતે મિક્સ કરી લઈશું. એની સરસ સ્મેલ આવી રહી છે અને શક્કરિયાનો શીરો બનીને તૈયાર છે. તો હવે આપણે ગેસની ફ્લેમ ઓફ કરી દઈશું અને એને સર્વિંગ બાઉલમાં સર્વ કરી લઈશું. અને ડ્રાયફ્રૂટ્સ વડે ગાર્નિશ કરી લઈશું. આ મહાશિવરાત્રિના પાવન પર્વમાં તમે શક્કરિયાનો શીરો જરૂરથી બનાવજો. અને હા, મને કોમેન્ટમાં જરૂરથી જણાવજો કે તમને અમારો આ વિડીયો કેવો લાગ્યો. તો મિત્રો, મારા વિડીયોને લાઈક કરજો, શેર કરજો અને મારી ચેનલને સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકન દબાવવાનું ના ભૂલતા.